नमस्कार, हूँ छू मनोज अग्रावत ने आप जो रहा छो केटीवी न्यूज गुजराती। एक तरफ पर्यावरण दिन की उजवणी समग्र विश्वभर में थई रही है त्यारे घटता जंगलों खतरा की घंटी पण बजावी रहा है। पर्यावरण दिने प्रकृति जतन की सारी सारी बातों खूबज सांभळवी अने जोवी सारी लागे छे, पण कहेवाय छे के एक दिवस पूरती फरी जैसे थे जेम रोजिंदी जिंदगी शुरू थी जाए छे। ग्लोबल फॉरेस्ट मौत मते जंगलों घटा है जेनु कारण आग अने अन्य कारणों पण छे। गुजराती बात करिए तो नर्मदा और डांग जिल्ला में वृक्ष आवरण घटा है। राज्य में 20 वर्ष में 101 हेक्टर वृक्ष आवरण घटू है। 3 वर्ष में जंगल में 15,000 थी वधु आग की घटना नोधाई है, जो चिंताजनक है। 2022 में 8,000 हेक्टर जंगल आगनो भोग बन्यो हतो। नाश पामेला जंगल रातोरात उभा थई शकता नथी अने एने उभा करवामां वर्षो लागी जाय छे। छेल्ला एक महिनामां जामनगर, गीर सोमनाथ सहित अनेक स्थळे जंगल में आग लागवाना बनाव पण सामे आवे छे। पर्यावरण पर जोखम अनेक प्रकारे छे, पण जे रीते ई वेस्ट नुं चलन वधी रह्युं छे ते केन्द्र सरकार होय के गुजरात सरकार तेमनी मेहनत पर पाणी फेरवी रह्युं छे। अनेक प्रकारना अवेरनेस कार्यक्रमना अंते चा नास्तो के मिनरल वॉटर प्लास्टिक बॉटलमां पीने बधा छूटा पड़े छे। लोकोए पर्यावरण बचाववानी वात हवे मात्र वातो नहीं पण नेम लेवी पड़शे। राज्यमां दर वर्षे 1,00,000 टन जेटलो ई वेस्ट ने थाय छे, तेनी सामे 30% जेटला वेस्टो ज निकाल थाय छे। मोबाइल चार्जर ईयरफोन नानकड़ा ई गेजेट हवे जीवनों एक अनिवार्य भाग बनी गया छे। आ बधा अंते नकामा बनता पर्यावरण माटे खतरो बनी रह्या छे। देशनी वात करीए तो दर वर्षे 21,00,000 मेट्रिक टन ई कचरो पैदा थाय छे। आ प्रमाण 10 वर्ष पहेला मात्र 1,00,000 मेट्रिक टन हतुं। प्रदूषणनी साथोसाथ कैंसर जेवा गंभीर रोगोने पण आ एवी वेस्ट जन्म आपी रह्यो छे। स्टेट ऑफ इंडियाज एनवायरमेंट इन फिगर्स 2023ना जे प्रकाशित થયેલા રિપોર્ટમાં पर्यावरण सुरक्षा माटे थई रहेला कामना आधारे राज्यों ने रेन्किंग आपवामां आवे छे। 29 राज्यों की आ रेन्किंग में तेलंगाणा सौथी टोच पर, ज्यारे राजस्थान सौथी नीचे छे। सेंटर फॉर साइंस एंड एनवायरमेंट जेने CSE कहे छे, तेना वार्षिक अहेवालमां भारतना पर्यावरण राज्य तेलंगाणाए 10 पॉइंटमांथी 7 पॉइंट स्कोर करीने 70%થી વધુ स्कोर छे। नवाईनी वच्चे गोवा त्रीजा अने महाराष्ट्र चौथा, गुजरात बीजा क्रमे छे। CSE ना अहेवाल मुजब राज्ये वन प्रगति में सारू जे कवर कर्यु छे तेने आ तमाम ध्यान में राखवामां आवे छे। ब्लेक होल इफेक्ट, ग्रीन हाउस इफेक्ट, क्लाइमेट चेन्ज, पर्यावरणीय प्रदूषण, ग्लोबल वॉर्मिंग वगैरह पण विश्वभरना लोको में जागृति लावानो उद्देश्य छे। ते जाणीतुं छे के विश्वना दरेक देश ग्लोबल वॉर्मिंग अने क्लाइमेट चेन्ज थी परेशान छे। कृषि चक्रनी साथे साथे हवामान थता फेरफारने कारणे अपनी आजीविका पर पण खराब असर थई रही छे अने साथोसाथ आरोग्य पर। अपनी साथ चर्चा करवा माटे अलग अलग महानुभाव जोड़ाया छे, जेमां भाजप थी छे नेता देवेन वर्मा, कांग्रेस नेता पारस जोशी, प्रकृति प्रेमी जतीन शेठ, साथोसाथ डॉक्टर गीतिका सलूजा इको कम्युनिकेटर छे, अशोक डॉक्टर अशोक वासनेव निवृत्त अधिक मुख्य वन संरक्षक छे। आ तमाम महानुभावों खूब खूब स्वागत छे KTV न्यूज ना कार्यक्रम में। शुरुआत करिए देवेनभाई थी। देवेनभाई नमस्कार। नमस्कार जी। आज पर्यावरण दिवस की उजवणी समग्र विश्व में, भारत में, अपने गुजरात में ठेर ठेर कई आज मुख्यमंत्री हस्ते अंबाजी सहित में अनेक कार्यक्रमों योजाए ने एमां साथोसाथ ऑक्सिजन पार्क की शुरुआत करवामां आवी। शुं कहेशो आ पहल ने लईने? जी, हूँ सौथी पहला तो आपने कहीश के अथर्ववेद में एवं कहेवामां आव्युं छे के पृथ्वी अपनी माता छे अने आपणे तेना संतानो छीए। ભારતીય તત્વજ્ઞાન અને જીવનશૈલી હંમેશા પ્રકૃતિ સાથે અને સહ અસ્તિત્વના ખ્યાલ સાથે જોડાયેલી રહી છે। હું આપને કહીશ કે આપણે કઈ રીતે વન અને પર્યાવરણની રક્ષા કરી શકીએ તે પ્રમાણેના હંમેશા પગલા ભારત સરકાર તેમજ ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવી રહ્યા છે। હું આપને કહીશ એ કહેવા માંગુ છું કે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ, જે આજના પ્રધાનમંત્રી, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ સ્પેસિફિકલી ફોર ગુજરાત સ્ટેટ, આખું ઇન્ડિયામાં પ્રથમવાર એમણે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટનું ગુજરાતમાં સ્થાપના કરી। અને હું આપને એમ પણ કહીશ કે આજે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારત જળવાયુ પરિવર્તન, ક્લાઇમેટ ચેન્જ સામે ચાલી રહેલી લડાઈમાં એક વૈશ્વિક નેતા તરીકે આજે ઉભરી રહ્યું છે। આપણે કહ્યું કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે વન અને પર્યાવરણ દિવસ અંતર્ગત કેટલાય કાર્યક્રમો કરી રહ્યા છે। આપણે જોયું હશે કે આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત નમો વન અભિયાન પણ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું,
તેના અંતર્ગત રાજ્યના 33 જિલ્લાઓમાં 75 જગ્યા ઉપર નમો વન વર્ડની સ્થાપના કરવામાં આવી. એટલે આજના પર્યાવરણ દિવસે હું આપના માધ્યમથી એટલું જ કહીશ કે આપણે આવનારી પેઢી માટે એક હરિયાળું પૃથ્વી, હરિયાળો દેશ, પ્રદેશ કેવી રીતે આપી શકીએ કે જેમને સ્વચ્છ જળ અને પાણી, હવા, સ્વચ્છ હવા મળી રહે, તે માટે આપણે સૌએ સહિયારો પ્રયાસ કરવો પડશે. આપણે જેમ કહ્યું તેમ કે આપણે ચા પાણી ને કરીને પેલા તક ફેંકી દઈએ છે, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો પણ પ્રતિબંધ આપણે કરવામાં આવ્યો છે કે જેના લીધે થઈને એ જે પોલ્યુશનમાં વધારો કરે છે પ્લાસ્ટિક, તે પણ કઈ રીતે ઓછું કરી શકીએ. જી દેવનભાઈ, આપણી સાથે કોંગ્રેસના નેતા પારસ જોશી છે. નમસ્કાર પારસભાઈ. જી દેવનભાઈએ વાત કરી રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની કે કેવા પ્રકારની પ્રગતિ પર્યાવરણ ક્ષેત્રે થઈ રહી છે અને હાલમાં પણ ભૂતકાળમાં પણ ક્લાઇમેટ ચેન્જનો જે ડિપાર્ટમેન્ટ એકમાત્ર ગુજરાતે શરૂ કર્યો હતો તત્કાલીન સીએમ નરેન્દ્ર મોદી દ્વારા. જી મનોજભાઈ, આજે ડિબેટની શરૂઆત કરતા પહેલા હું ઓરિસ્સા ટ્રેન દુર્ઘટનામાં જે બી લોકો મૃત્યુ પામ્યા છે તેમને અંતઃકરણપૂર્વક પ્રાર્થના કરું છું કે તેમની આત્માને ભગવાન શાંતિ આપે અને તેમના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે. આ મારા તરફથી અને મારા કોંગ્રેસ પરિવાર તરફથી તેમને સાંત્વના પાઠવું છું. હવે આપણે જે વિષય ઉપર આવીએ કે પર્યાવરણનો આપણો જે વિષય છે, ખરેખર તમે જે પૂર્વ બંધારણમાં કીધું ને સાચું કીધું કે આપણે પર્યાવરણના દિવસે જે છે 5 જૂને આપણે પર્યાવરણની વાતો કરીએ છીએ, ડાય ડાય વાતો કરીએ છીએ અને પછી બીજા દિવસે જે છે આપણે જ્યાં હતા ત્યાંના ત્યાં. હવે આ જે સબ્જેક્ટ જે છે આખો એના માટે આખી ડિબેટ ની અંદર હું રાજનીતિ થી ઉપર જઈને વાત કરીશ, આમાં હું પક્ષાપક્ષી નહીં લઉં. હવે તમે જોશો મનોજભાઈ કે તમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ની આપણે વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે પર્યાવરણ દિવસ ની જે આજે વાત કરીએ તો એમાં છેલ્લા 2 વર્ષ દરમિયાન 16.41 કરોડ નો ખર્ચો કરેલો છે. જે રોપા માટે અને તેને વાવવા માટેનો તમામ ખર્ચો કરેલો છે. 2021માં અને 2022-23 ની અંદર બી એમણે 2 ટેન્ડરો બહાર પાડી અને અનુક્રમે 9 લાખ અને 6 લાખ જેવા જે છે ટેન્ડરો જે છે બહાર પાડ્યા હતા. હવે આની ઉપર 16.41 કરોડ થી ઉપરનો જે છે ખર્ચો કરી દીધો હતો અને જે રોપા વાવ્યા. પરંતુ આજે પરિસ્થિતિ એવી છે કે જયારે બી ડિવાઈડર ની વચ્ચે બી જે રોપા વાવ્યા હોય અથવા તો જે આજુબાજુ જે રોપા વાવ્યા હોય એમાંથી ખુદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નો રિપોર્ટ છે કે એમાંથી 35% રોપા જે છે બળી ગયા છે, કારણ કે નિયમિત પાણી આપણે પૂરું પાડી શક્યા નથી. બીજી એક વાત હું કહું કે આપણે 14 એપ્રિલ 2022 ના રોજ આપણે જે ભાજપની સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે દરેક વોર્ડ ની અંદર જે છે વડનું જે છે રોપારણ કરવામાં આવશે, રોપવામાં આવશે, વડ રોપવામાં આવશે અને વડ વન ઉભું કરવામાં આવશે. આજે તમે જોવો કે મ્યુનિસિપલ કોર્પોરેશન નો ખુદ રિપોર્ટ છે કે 48 માંથી 48, આપણે અમદાવાદ ની વાત કરીએ તો 48 વોર્ડ માંથી હજુ બી એકે જગ્યાએ આ જે યોજના જે છે તેનો અમલ હજુ સુધી થઈ શક્યો નથી. આપે જેમ પૂર્વ બંધારણમાં કીધું કે ગુજરાત ની અંદર 101 હેક્ટર જમીન જે છે એ આજે ગ્રીન કવર થી બહાર જઈ રહી છે. એટલે આ ખૂબ ચિંતાનો વિષય છે કે જયારે આપણે આટલો બધો 16.41 કરોડ નો ખર્ચો કરતા હોઈએ અથવા તો આપણે જયારે આટલા બધા જાગૃત ગુજરાત મોડેલ છે અને ગુજરાત માંથી જ લોકો આપણે પ્રેરણા લે છે સમગ્ર વિશ્વ એવી જો આપણે વાતો કરતા હોઈએ ત્યારે વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે આપણે તમે જોશો કે તમે જે રીતે વાત કરી એ કે જે ઈ વેસ્ટ નો જે કચરો જે છે 1 લાખ ટન જે છે ગુજરાત માંથી દર વર્ષે જે છે બહાર આવી રહ્યો છે. એટલે આ બધી બાબતો જે છે ચિંતાજનક છે. ક્લાઇમેટ ચેન્જ ની બી આપણે બીજી જે છે એમાં વાત કરીશું કે તમે જોશો કે આ ઉનાળો છે તો ઉનાળાની અંદર છેલ્લા 42 વર્ષ ની અંદર સૌથી વધારે વરસાદ જે છે ગુજરાત ની અંદર જે પડ્યો અત્યારે જે છે વરસાદ ઉનાળામાં પડ્યો છે. 42 વર્ષ પહેલા 1982 ની અંદર જે છે 135 મિલીમીટર વરસાદ પડ્યો હતો અને અત્યારે જે છે 2023 ની અંદર તમે જોશો કે 4 વાર વરસાદ પડી ગયો, 4 ઇંચથી વધારે વરસાદ પડી ગયો. આ એક ક્લાઇમેટ ચેન્જ નું જે છે એક ઉદાહરણ છે કે તમારા જે આપણે જે વિશ્લેષકો સારી રીતે જાણતા હશે કે એક સેબી ક્લાઉડ જે બને છે કે ગરમીના લીધે અને ઔદ્યોગિકરણના લીધે જે ગરમી વધે છે એ ગરમીના લીધે સેમી ક્લાઉડ બને છે અને સેમી ક્લાઉડ
એ આપણા ધરતીથી ફક્ત 6-8 કિલોમીટર ઉપર હોય છે અને તેનું આયુષ્ય ફક્ત 2-3 કલાકનું હોય છે. અને આ જે સેબી ક્લાઉડ બને છે એ તાત્કાલિક ફક્ત 2-3 કલાકમાં ગરમીના લીધે, ઔદ્યોગિકરણની ગરમીના લીધે તાત્કાલિક જે છે વરસાદ પાડી દે છે. આ જે સેબી ક્લાઉડ જે છે એના લીધે આ જે અમદાવાદની અંદર અને ગુજરાતની અંદર જે છે એ જે અપર સર્ક્યુલેશનના લીધે અત્યારે ઉનાળાની અંદર બી વરસાદ પડ્યો. અત્યારે થઈ રહી છે કે પર્યાવરણ દિવસની ઉજવણી તો એક દિવસ પૂરતી થઈ રહી છે કે પછી તેનું કાયમ પાલન થવું જરૂરી છે? લોકો રોપા તો એક સાથે ઉગાડી દે છે પણ તેમાંથી જીવતા કેટલા થાય, કેટલા સબસ્ક્રાઇબ ટકી રહે છે તે સૌથી અગત્યનું છે. આ અંગે હું વિસ્તૃત જાણકારી આપું છું. બાકી પહેલા હું તમામ પર્યાવરણ પ્રેમી મિત્રોને મારો નમસ્કાર અને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મારી શુભેચ્છાઓ પાઠવું છું. અને આપને એ વિદિત થાય કે આપના ગુજરાત રાજ્ય જે છે એ સામાજિક વનીકરણ ક્ષેત્રે સૌથી આગળ છે અને જેમાં આપણા જે ચર્ચા કરીએ, આપણે જે પ્રશ્ન પૂછ્યો છે તેમાં જે આગના જે ઘટનાઓ અને બીજા જે પ્રમાણ જે આનો ઘટાડો થઈ રહ્યો છે આનું મુખ્ય કારણો ઘણા છે. જેમાં મુખ્યત્વે હું આપને જાણકારી માટે વિગત આપું છું કે આપણા રાજ્યમાં જે વણનો અને વૃક્ષોનો પ્રમાણ છે જે 12% જેટલો છે અને આપની રાષ્ટ્રીય વન નીતિ મુજબ આ પ્રમાણ આ ભૌગોલિક વિસ્તારમાં 33% થવો જોઈએ અને આપના જે ભારતના જે સરેરાશ જે પ્રમાણ છે 22% છે અને આપને જે 12% જેટલો જે પ્રમાણ છે આ વૃક્ષો જે છે અને બનો બંને મળીને છે. અને ખાસ કરીને હું આપને માહિતી આપું છું કે આપના ગુજરાત રાજ્ય સૌથી પ્રથમ રાજ્ય છે જેમાં વૃક્ષ ગણતરી પણ થાય છે અને ટી સેન્સસના લીધે આપણા રાજ્યમાં 40 કરોડ જેટલા વિવિધ પ્રજાતિઓના ઝાડો છે જેમાં સૌથી પહેલા નીમ જે આપણે સ્ટેટની છે અને કેલોરિયા નીલગીરી છે, બીજા પણ ઘણા અન્ય પ્રજાતિઓ છે જેના લીધે વૃક્ષોનો પ્રમાણ વધી રહ્યો છે. અને સાથે સાથે આપણે જે ભારત ફોરેસ્ટ સર્વે ઇન્ડિયાની જે રિપોર્ટ છે એ મુજબ પણ આપણા દરિયાકાંઠે જે મેંગ્રુવ છે એનો પણ પ્રમાણ વધી રહ્યો છે. જ્યાં સુધી આગની ઘટનાનો પ્રશ્ન છે એ અમુક જે તમે આગળ ચર્ચા કરી કે આ ખાસ કરીને જિલ્લા નર્મદા અને ડાંગમાં જે બનાવ બનાવ્યો છે એ છેલ્લા 20 વર્ષમાં 100 હેક્ટર જેટલા જે જંગલો ઉછળ થયા છે. આનું મુખ્ય કારણ એ છે કે આપણા જે જંગલોમાં આગ જે છે સામાન્ય રીતે થાય છે એ કોઈ વિશેષ પ્રશ્ન નથી. કારણ કે આમાં આગ જે થાય છે આનો કારણો છે કે જેમાં જે લોકો આપણા જે જંગલો અધિક બિનઅધિકૃત રીતે ચરિયાણ કરે છે, કપાણ કરે છે અને જે ખેડાણ કરે છે તેના લીધે જે ગુના કરે છે એના લીધે જે આપણા અસંતુષ્ટ જે માણસો છે સમાજમાં એના લીધે પણ આવા બનાવ બને છે એને પણ એક શક્યતા ખરી. અને સાથે સાથે આપણે ઉનાળામાં ચાલ જોઈએ તો આપણા જે ઘાસ છે સૂકી જાય છે અને વૃક્ષોનો પાન પણ નીચે પડી જાય છે જમીનમાં જેના લીધે પણ આગની ઘટના બને છે. એટલે મારો તો એ જ બધા સમાજપ્રેમી મિત્રો છે એ સલાહ છે કે આપણે જે પબ્લિક રિલેશન ખૂબ જ અગત્યના છે એટલે આપણા જાહેર સંબંધોની આ દરેક તમામ જે આપના જે પ્રશ્નો છે આનો ઉકેલ થાય. અને સાથે સાથે એ પણ જરૂરી છે કે આપના જે જંગલો છે આ પ્રાઇવેટ જંગલોમાં જો કામ કેટલો જે આપણે સાવચેતીથી કામ થાય છે, લોકો રક્ષણ લે છે કે વૃક્ષો રક્ષતી રક્ષતે, એટલે જે વૃક્ષો રક્ષા કરવા માટે પણ આપણે જે ફાયર પ્રોટેક્શન જે ગાર્ડની પણ જરૂર છે. સાથે સાથે આ ફાયર પ્રોટેક્શન ફ્રેન્ડ એ પણ આપણે દરેક જગ્યાએ જરૂર છે. અને આપણે જે પબ્લિક રિલેશન જે જાહેર સંબંધો મજબૂત થાય અને લોકો સમજે કે જંગલો આપણા છે કે જંગલોના માલિક બનીને એ કામગીરી કરે તો મને લાગે છે આ જાગૃતતા અને આ પ્રોત્સાહનની લોકોમાં જરૂર છે. જી, ખૂબ જ મહત્વની આપણે જે માહિતી આપી છે કેટીવીના દર્શકોને. આપણી સાથે જતીનભાઈ શેઠ છે, પ્રકૃતિ પ્રેમી. નમસ્કાર જતીનભાઈ. નમસ્કાર. વાત એ થઈ રહી છે સર, પર્યાવરણ દિવસની જે ઉજવણી આપણે કરી રહ્યા છીએ, હું તો આ પર્યાવરણ દિવસને એક મધર્સ ડે, ફાધર્સ ડેના જેવા દિવસને પણ જે
પાકિસ્તાની સાથે કમ્પેર કરું છું, એટલા માટે કે મધ્યસ્થના દિવસે દિવસે લોકો પોતાનો ફોટો ફેસબુકને પ્રોફાઇલમાં પણ રાખતા હશે, એક દિવસ મધરને યાદ કરીને પછી ભૂલી જાય, એવી એ જ પ્રકારની સિસ્ટમ આપણે પર્યાવરણ દિવસને પણ જોઈ રહ્યા છે. લોકો પાછળ જંગલમાં ગયા હોય, હિમાલયમાં ગયા હોય, કેદારનાથ પાછળ પ્રકૃતિનો ફોટો રાખીને એસ્ટાબ્લિશ કરે છે પર્યાવરણ બચાવો, પણ પછી બીજા દિવસે આ ફોટો ગાયબ થઈ જાય છે. ભાઈ એક સાથીભાઈએ કીધું શરૂઆતમાં કે વ્યવસાય સરકારે પહેલી નરેન્દ્રભાઈ મોદીની સરકારે જ્યારે ચીફ મિનિસ્ટર હતા ત્યારે વેબસાઈટ ક્લાઇમેટ ચેન્જ કર્યો હતો. ક્લાઇમેટ ચેન્જ મારે કહેવું જોઈએ કે એ માત્ર ડિપાર્ટમેન્ટનું નામ આપવામાં આવ્યું, એની વેબસાઈટ પણ બનાવી હતી, વર્ષો સુધી બનાવી હતી. અને મારા પર્યાવરણ આપણા જે ગુજરાતના નામીચા જે પ્રખ્યાત પર્યાવરણવિદ છે મહેશભાઈ પંડ્યા, એમણે વારંવાર મેઇલ લખીને વેબસાઈટ એ કરાવડાવ્યું. એટલે સવાલ એ છે કે આપણે જાહેરાત કરવાથી પ્રદૂષણ રોકી શકવાના નથી અથવા તો વૃક્ષો વધારી શકવાના નથી, એટલે ડિપાર્ટમેન્ટ હવે ખરેખર ડિપાર્ટમેન્ટ કામ કરે છે કેટલું કરે છે એ પણ વેબસાઈટમાં ઇન્ફોર્મેશન આપવામાં આવતી નથી. બીજી વસ્તુ કીધી સિંગલ યુઝ પ્લાસ્ટિક, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો કાયદો બનાવવાથી કામ થતું નથી, એનું અમલીકરણ કરવું પડે. આપણે આજે કોઈ પણ શાકની લારી પડી જાઓ તો તમને એ જ પ્લાસ્ટિકની થેલીમાં શાક આપવામાં આવે છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક હજી બંધ થયા ચોક્કસપણે એની થોડીક અસર થઈ છે, પણ જે કાયદાનું અમલીકરણ છે એ અમલીકરણ થતું નથી. તમને લેન્ડફિલ સાઇટની વાત કરું, ગાંધીનગર આપણું સ્ટેટ કેપિટલ, એટલે ગાંધીનગર સ્ટેટ કેપિટલની આજની તારીખમાં લેન્ડફિલ સાઇટ નથી. ગાંધીનગર જે છે એનો સોલિડ વેસ્ટ જે ડમ્પિંગ કરવામાં છે લગભગ રોજનો 100 ટન, એ સાબરમતી નદીના કિનારાથી 200 મીટર દૂર ડમ્પિંગ કરવામાં આવે છે, જેમાં જીપીસી બે સ્પષ્ટ ના પડી કે ત્યાં થઈ શકે નહીં. પાલનપુરની વાત કરું, પાલનપુરમાં ડમ્પિંગ સાઇટ, સોલિડ વેસ્ટ ડમ્પિંગ સાઇટ એ લગભગ 7 થી 8 વર્ષ પહેલાં બનાવવામાં આવી હતી, અને એ ડમ્પિંગ સાઇટમાં આજે તારીખમાં શું પરિસ્થિતિ છે, ત્યાં ક્યારેય કચરો નાખવામાં આવ્યો નથી. ત્યાં જે પ્લાસ્ટિક જે પરદેશથી ઇમ્પોર્ટ કરવામાં આવ્યું એ પ્લાસ્ટિક લોકો કાપી કાપીને લઈ જાય છે, એટલે અને એની નજીકમાં જ જીપીસીબીની ના હોવા છતાં ઓક્સિડેશન પોન્ડ હતો, એ ઓક્સિડેશન પોન્ડમાં પાલનપુરની જે ગટર લાઈનનું પાણી આવતું હતું અને એના માટે બનાવવામાં આવેલો. આ ઓક્સિડેશન પોન્ડમાં નગરપાલિકાએ એવી વ્યવસ્થા કરી કોન્ટ્રાક્ટર મારફતે કે જે પાલનપુરનું પાણી આવે છે સુએજ પાણી, એ પાણી આવતું બંધ કરવા માટે પાલનપુરની બહાર પાઇપો તોડાઈ નખાઈ અને એને ત્યાં સિઝનલ રિવર લડબી કરી છે, એ લડબી નદીમાં આ સુએજનું પાણી નાખવામાં આવે, જે પેલું ઓક્સિડેશન પોન્ડ સૂકવી નાખવામાં આવ્યું, અને ત્યાં આગળ ગરીબ આવાસ યોજનાના જે મકાનો બનાવવામાં આવ્યા એ પણ સરકારે કેન્દ્ર સરકારે ગ્રાન્ટની ડેટ છેલ્લી જાહેર કરી એના પછી અરજી કરવામાં આવી. એ જે મકાનો બનાવવામાં આવ્યા એમાં જે એમણે સબમિટ કર્યો પ્રોજેક્ટ એ બીજી જગ્યાએ કર્યો છે, કારણ કે ત્યાં આગળ એ શક્ય નહોતું, જીપીસીબીનો સ્પષ્ટ લેટર હતો કે ભાઈ આ થઈ ના શક્યા, એટલે એમણે પ્લાન્ટ પ્લોટ બીજો બતાવ્યો અને મકાનો ત્યાં વગરાય. આજે પરિસ્થિતિ શું થઈ કે એ મકાનો કોઈને એલર્ટ થઈ શકતા નથી, 7 વર્ષથી ખરાબ પરિસ્થિતિમાં પડ્યા છે અને બધા પૈસા બેકાર ગયા, એટલે આ પરિસ્થિતિ છે. મેં ગાંધીનગરની વાત કરી કે જ્યાં નદીના કિનારે કોઈ દિવસ ડમ્પિંગ ના થાય ત્યાં આગળ ડમ્પિંગ થાય છે, અને આજની તારીખમાં પણ હજી સોલિડ વેસ્ટ લેન્ડફિલ સાઇટ નથી. આપણે અમદાવાદ શહેરની વાત કરીએ, અમદાવાદ શહેરમાં પીરાણામાં જે કચરો નાખવામાં આવે છે નાખવામાં આવતો હતો, એનજીટીના આદેશ પછી એ સાફ કરવાનું શરૂ કરવામાં આવ્યું, પણ હવે કચરો નખાય છે ક્યાં? તમારી પાસે એવી કોઈ લેન્ડફિલ સાઇટ આજે અમદાવાદ જેવું શહેર ગુજરાતનું પ્રાઇમ સિટી એની પાસે લેન્ડફિલ સાઇટ એ ક્યાં છે? ગેસપુરમાં જે આપવામાં આવ્યું છે તો ખાલી હજી પેલું આપવામાં આવ્યું, ખરેખર શું પરિસ્થિતિ છે? ત્યાં આગળ ઢગલા થાય છે અને જે વેસ્ટ છે એ મેં ફોટા પણ મોકલેલા નરેન્દ્રભાઈ મોદીને કે ભાઈ અને કે આ જે પરિસ્થિતિ છે એ કચરો જે નાખવાની પરિસ્થિતિ છે આ શું સ્થિતિ છે? એટલે ફક્ત એની સાથે બીજી વાત કરું, નરેન્દ્રભાઈને 71 વર્ષ પૂરા થયા એની યાદગીરીમાં બાપુનગર શાસ્ત્રી સ્ટેડિયમમાં 71,000 વૃક્ષો વાવવામાં આવેલા, ત્યાં એક પણ ઝાડ જીવિત છે કે અમે જોઈ લો. એના પછીની વાત કરું યુનિવર્સિટી, ગુજરાત યુનિવર્સિટી અને આપણે જીએમડીસીમાં તો લિમ્કા રેકોર્ડ માટે નોંધાયેલું એટલા બધા પ્લાન્ટેશન કરવામાં આવ્યા. એક અઠવાડિયા પછી જો મને બરોબર યાદ હતું, એક અઠવાડિયા પછી આપણે યોગ ગુરુ આપણા શું નામ નામ અત્યારે પતંજલિવાળા રામદેવ યાદ હતું, પણ એમનો પ્રોગ્રામ હતો અને જે રોપેલા ઝાડ હતા બધાનું નિકંદન કાઢી નાખો. જી સર જી, આપણી પાસે ફરી આવીશ, આપણા અત્યાર સુધીના સવાલો
જતીનભાઈ આપણા અત્યાર સુધીના સવાલનો જવાબ આપણે દેવેનભાઈ પાસેથી લઈ લઈએ. ફરી આપણે દેવેનભાઈ જે રીતે વાત કરી રહ્યા છે જતીનભાઈ કે વિકાસ છે ખૂબ જ સારો છે, ડેવલપમેન્ટ થવું જ જોઈએ, શહેર હોય, જિલ્લા હોય, તાલુકા હોય, પણ સાથોસાથ જે પર્યાવરણ માટે જોખમી જે કચરો હોય તેનો નિકાલ પણ થવો જોઈએ ને યોગ્ય વ્યવસ્થા હોવી જોઈએ. જી મનોજભાઈ, મેં જેમ આપણે કહ્યું કે આજે ક્લાઇમેટ ચેન્જની દિશામાં ભારત એક વૈશ્વિક નેતા તરીકે ઉભરી રહ્યું છે અને ક્લાઇમેટ ચેન્જ એ ઘણા બધા પરિબળો પણ આમાં ધ્યાન આપે છે. જેમ આપણા સાહેબે કહ્યું પહેલા તે કે આપણે આપણી જાતે પણ અમુક વાર વિચારવું જોઈએ કે વૃક્ષો સાથે આપણે શું કરીએ છીએ, કે આપણે ઉગાડતા ઉગાડી દઈએ પણ તેનું પછી ધ્યાન નથી રાખી શકતા. હું આપને કહીશ કે આ વરસાદની મોસમ હવે આવા જઈ રહી છે. આપણે હું પણ કેટલી વખત જોઉં છું કે આપણે પર્સનલી જે આપણા ઘર આગળ જે વૃક્ષ હોય તેને પેલું વરસાદમાં વાવાઝોડામાં તૂટી પડે નહીં અને આપણી ગાડી ઉપર ના પડે કે આપણા ઘરને નુકસાન ના કરે તેવા વૃક્ષોને લોકો એવી રીતે કાપી નાખે છે કે એને ટ્રીમિંગ નથી કરતા, એ રીતનું ટ્રીમિંગ કરે છે, છેક આમ વચ્ચેથી જ વૃક્ષને કાપી નાખે. એટલે આ આપણે પર્સનલી બી કોઈ આપણે જાતે મતલબ સરકાર તો એના પગલા ભરે છે પણ હું આપના માધ્યમથી દર્શક મિત્રોને પણ કહેવા માંગુ છું કે આપણે આપણા ગાડીને કે મકાનને નુકસાન ના થાય પણ જે રીતનું ટ્રી ટ્રીમિંગ કરતા હોઈએ છે એકદમ એનું એવું ટ્રીમિંગ કરી નાખો કે ખાલી બે ત્રણ ડાળીઓ જ વધે, બે ચાર પાન જ દેખાય, એ રીતના ટ્રી ટ્રીમિંગ લોકો દ્વારા કરવામાં આવતા હોય છે. આપણે દરેક છોડમાં જીવ હોય છે તે સમજીને એનું ટ્રીમિંગ પણ એ રીતે કરીએ કે વૃક્ષ પણ બરોબર ફલે ફાલે ને એ રીતે આગળ વધે. એટલે વાત આપણે એ થઈ રહી દેવનભાઈ, વાત એ રહી કે ભાઈ 5 લાખ રોપા વાવ્યા કે 10 લાખ વાવ્યા પણ કેટલા ઉગે છે ને એનું કેટલું જતન થાય છે એ ખૂબ જ જરૂરી છે. આંકડા મોટા મોટા આપણે કરીએ બરાબર છે, સરસ લાગે. મેં મનોજભાઈ એ જ કહ્યું કે સરકાર એના તરફથી પણ કામ કરે છે પણ એઝ અ પબ્લિક, એઝ અ નાગરિક આપણે પણ વિચારવું જોઈએ, આપણે પણ પોતાની ફરજ થતી હોય છે કે આપણે પર્યાવરણ વિશે વૃક્ષો માટે આપણે આપણો ફૂટપાથને ઓટલા બનાવી દઈએ છીએ અને વૃક્ષોનું નિકંદન કરી નાખીએ છીએ. એટલે આ બાબતમાં પણ આપણે સૌએ સાથે મળીને વિચારવું જોઈએ. હું આપને એમ કહીશ કે ક્લાઇમેટ ચેન્જની અંદર ભારત આજે મોખરે સ્તરે જઈ રહ્યું છે ત્યારે હું એમ કહીશ કે આજે રિન્યુએબલ એનર્જીમાં ભારત દ્વારા જે પ્રયાસો કરવામાં આવ્યા છે કે ધારો કે ક્લાઇમેટ ચેન્જ અંતર્ગત જે લક્ષ્યાંકો ભારતને આપવામાં આવ્યા હતા તેના કરતા પણ વધારે થઈને લક્ષ્યાંક જે સમય મર્યાદા કરતા પણ વહેલા જઈને આપણે આપણા લક્ષ્યાંકો પાર કરી નાખ્યા છે. જેમ કે રિન્યુઅલ એનર્જીની વાત કરીએ તો સોલાર તથા વિન્ડ પાવર આધારિત એનર્જીના લીધે થઈને 40% કુલ ક્ષમતાની 40% વીજળી આપણે રિન્યુઅલ એનર્જીમાંથી મેળવીએ છીએ ને ભારતે પોતાનું જે લક્ષ્યાંક હતું તેને 9 વર્ષ પહેલા જ પાર કરી દીધું છે. આપણે પેટ્રોલમાં ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ આપીને કે તેનાથી પોલ્યુશનમાં ઘટાડો થાય તેને પણ આપણે 5 વર્ષ પહેલા એ લક્ષ્યાંકને આપણે કવર કરી દીધું છે. મનોજભાઈ હું આપના માધ્યમથી કહેવા માંગીશ કે ભારત પાસે હવે વિશ્વની ચોથી સૌથી મોટી સ્વચ્છ ઉર્જા ક્ષમતા છે. ભારત પાસે ચોથી સૌથી મોટી સ્થાપિત પવન ઉર્જા ક્ષમતા છે અને આપણી પાસે 5મી સૌથી મોટી સૌર સંસ્થાપિત ક્ષમતા છે. હું આપને કહીશ કે આજે કચ્છના રણમાં શું થતું હતું. આજે કચ્છમાં ખાવડા ખાતે 30,000 મેગાવોટનો આપણો ગોલ જે સરકારનો કે 30,000 મેગાવોટનો સોલર અને વિન્ડ પાર્ક ઉત્પન્ન થાય તેના લીધે થઈને જે કોલસા આધારિત કે બીજા બધા આધારિત જે વીજળી હોય કે જેના લીધે પોલ્યુશન થાય કે પ્રકૃતિને પર્યાવરણને નુકસાન પહોંચે તે દિશા તરફ સરકાર દ્વારા પણ પ્રયાસો કરવામાં આવ્યા છે. સાહેબે કહ્યું કે આપણે કાયદો છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક પણ એમણે કહ્યું કે આપણે એનો પાલન ઓછું થાય છે. આપણે કેટલી જગ્યાએ જોઈએ છે કે કોર્પોરેશનના અધિકારીઓ જે તે એવા યુઝ કરવા વાળાની દુકાનોમાં તાળા પણ મારે છે, દંડ પણ ઉઘરાવે છે. પણ ક્યાંક આપણી પણ નૈતિક જવાબદારી આજના પર્યાવરણના દિવસે હું આપના માધ્યમથી કહેવા માંગીશ કે આપણી પણ જવાબદારી બને છે કે જ્યાં યુઝ ના હોય નાની એવી વસ્તુમાં જ્યાં પ્લાસ્ટિક કે થેલીનો ઉપયોગ ના હોય. આજના દિવસે આપણે જોઈએ છીએ કે કેટલાય ઘરોથી હવે મહિલાઓ પોતે જ પોતાનો થેલો
ઘરેથી બનાવેલો કે જ્યુટ બેગ્સ લઈને એ બાબત ખૂબ સારી છે દેવનભાઈ, પણ વાત જતીનભાઈની એ છે કે ખાલી લારીઓ વાળાને જો પ્લાસ્ટિક વેચતા દંડવાના હોય તો પછી જે કંપનીઓ પ્લાસ્ટિકનું ઉત્પાદન કરતી હોય એની સામે જ પગલાં લેવા જોઈએ કે જેથી શાકવાજ ફેરિયા પાસે આ પ્લાસ્ટિક આવે જ નહીં. હા જી, એટલે આપણે એ જ કહું છું કે ફેરિયાઓ ઉપર પણ પગલાં લઈ જઈને જે પ્લાસ્ટિકની થેલીઓના વેચાણ કરવા વાળા વેપારીઓ હોય છે તેમના ત્યાં પર રેડ પાડીને સરકાર આ રીતના પગલાં લેતી હોય છે કે કઈ રીતે આપણે આને રોકી શકીએ. જી, આપણે પારસભાઈ પાસે જઈશું તમારા સવાલ જવાબ. જે પારસભાઈ, દેવનભાઈએ જે કીધું કચ્છના પ્લાન્ટની પણ વાત કરી અને વિશ્વભરમાં આપણે રિન્યુએબલ એનર્જીમાં કેટલા આગળ છે તે પણ વાત કરી, શું કહેશો? જે મનોજભાઈ, પહેલા હું કહું કે સૌથી પહેલા આપણે અમદાવાદ થી ચાલુ કરીએ કે અમદાવાદ ની અંદર જયારે મેટ્રો ટ્રેન નું કામ ચાલુ થયું તેના રૂટ ની અંદર 871 વૃક્ષો નિકંદન કાઢી દેવામાં આવ્યું હતું, અને એ 871 વૃક્ષોના નિકંદન કાઢ્યા પછી બી જે નવેસરથી જે વૃક્ષો અલગ જગ્યાએ જે વાવવાની વાત હતી એ ખાલી ચોપડા ઉપર રહી એ ખૂબ દુઃખદ બાબત છે. બીજી એક બાબત હું કહું કે આપણે ગુજરાતનો જે નાગરિક છે જાગૃત તો છે, પરંતુ કદાચ જો એવી એક મેન્ટાલિટી હોય કે ભાઈ વૈશ્વિક નેતાની છબીનો ક્રેડિટ લેવી હોય ત્યારે નેતાને ક્રેડિટ આપવી, પરંતુ જયારે પાલન કરાવવું હોય ત્યારે નાગરિકના માથે ઢોળી દેવું કે ભાઈ એને સમજ નથી ને એને આવું કરવું જોઈએ ને પેલું કરવું જોઈએ, તો એ જવાબદારી બી કોઈ બી પક્ષે લેવી જોઈએ. ખાલી તમે આપણે વિકાસ કરો જો સાચી વાત છે, વિકાસ જે છે બહુ સારી વાત છે, પરંતુ જયારે તમે કોઈ એક વ્યક્તિને ક્રેડિટ આપતા હોય, એક પક્ષને ક્રેડિટ આપતા હોય કે ભાઈ આ અમે લોકોએ કર્યું આટલું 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 સરકારે કર્યું, તો એના જે ડ્રોબેક્સ પોઈન્ટ છે કે જે હમણાં જે પ્રકૃતિ પ્રેમી સાહેબે જે કીધા તે ડ્રોબેક્સ પોઈન્ટ ને બી અમને સ્વીકારવા જોઈએ કે નાખી ના દેવું જોઈએ કે નાગરિકોના માથે, કે નાગરિકો સમજતા નથી કે આ વાત. પહેલી એક વાત. બીજું એક વાત કરું કે આજે તમે જુઓ કે જે રીતે નવા જે સ્કીમો બની રહી છે, ફ્લેટોની સ્કીમો બની રહી છે કે સોસાયટીઓની સ્કીમો બની રહી છે, આજે તમે જુઓ કે એક કે આજથી 10 વર્ષ પહેલા અમદાવાદની વાત કરીએ તો બોપલ, ગુમા, ગોતા આ બધા જ એરિયા એકદમ ગ્રીન ગ્રીન જે એરિયા હતા એ કહેવાતા હતા. આજે ત્યાં ઘણી બિલ્ડરો દ્વારા જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બીજા અધિકારીઓની સાઢગાંઠથી એ વૃક્ષોનું નિકંદન કાઢીને ત્યાં મોટા મોટા હાઈરાઈઝ બિલ્ડિંગો બની ગયેલા છે, અને ત્યાં ઘણી મોટી મોટી જે છે એ કોમર્શિયલ જે મોલ બની ગયેલા છે. બીજી બી એક વાત કહું કે આપણે જે હમણાં જે વાત કરી કચ્છની, તો આપણે ગીર સોમનાથ ની અંદર વાત કરી કે જુનાગઢ ની અંદર વાત કરીએ, તો હમણાં જે એક હાઈકોર્ટ ની અંદર PIL દેખતી જુનાગઢના જાગૃત નાગરિકો તરફથી કે ગીર સોમનાથ ની અંદર રિસોર્ટ બનાવવા માટે ગેરકાયદેસર રીતે પરમિશન લઈ અને જ્યાં ઘડી જે છે જંગલના પ્રાણીઓએ ફરવાની જે જગ્યા હતી, જે ગ્રીનેરી હતી, એ ગ્રીનેરીને કાપીને ત્યાં ઘડી રિસોર્ટ બનાવવામાં આવેલા છે, અને ત્યાં ઘડી એક એક રિસોર્ટ ની અંદર એક એક રૂમ નું ભાડું 10,000, 15,000, 25,000 લઈ અને ત્યાં ઘડી પ્રવાસન ઉદ્યોગ ઉભો કરવાની એક છે એક પ્રયત્ન થયેલો છે. તો તમે એક વસ્તુ છે કે તમે જયારે આજે ગ્રીનેરી કાપીને ત્યાં ઘડી રિસોર્ટ ઉભો કરીને તમે ત્યાં ઘડી એક જાતે પ્રવાસન ઉદ્યોગને સ્થાપવા માંગો છો, પ્રવાસન ઉદ્યોગ જે છે ફૂલે ફાલે એમાં કોઈ વાંધો નથી, પણ ગ્રીનરીને કાપીને તમે જયારે એક કોમર્શિયલાઇઝેશન કરો છો, આજે આજના પેપરમાં અહેવાલ બી છે કે જે રીતે GIDCO જે વધી છે, ઔદ્યોગિકરણ જે રીતે વધેલું છે, આજે તમે જુઓ અમદાવાદની અંદર વટવા વિસ્તારની અંદરથી જેટલા બી એકમોમાંથી પ્રદૂષિત પાણી જે છે એ છોડાય છે, એ દરેક જે છે વટવાની કેનાલો જે છે વટવા મણિનગર માંથી કે CTM માંથી કે આજુબાજુના જેટલા વિસ્તારોમાંથી કેનાલ પસાર થાય છે, એ કેનાલ ની અંદર લાલ અને દુર્ગંધયુક્ત પાણી જે છે એ ફેલાય છે. દર વર્ષે કોર્પોરેશન દ્વારા જી પારસભાઈ, તો જ્યાં છે એ આપણે આપણે એ વસ્તુની જે છે કાળજી લેતા નથી. બીજી એક વસ્તુ કહું કે આજે જે રીતે આપણે પોતાની બી ફરજ હું સમજી શકું છું કે પ્લાસ્ટિકનો ઉપયોગ જે છે આપણે ઓછો કરવો જોઈએ, પરંતુ તમે જુઓ કે જો તમે બહુ સાચી વાત કરી કે જે પ્લાસ્ટિક બને છે એક ફેક્ટરીઓ જે છે એને જ બંધ કરી, આ તો એવું થયું કે તમાકુ જે છે એ બનાવનારી કંપનીઓને તમે જે છે સમર્થન આપો છો અને તમાકુ ખાય અને જાહેરમાં જે તમાકુનું વ્યસન કરે તેને દંડ કરો છો, પરંતુ તમે ડાયરેક્ટ તમાકુની ફેક્ટરીને બંધ કરી દો ને તો પેલાને વ્યસન કરવાનો સમય જ ના મળે, ક્યાંકથી વસ્તુ મળે જ નહીં. ચોક્કસપણે તમે કીધું બહુ સાચી વાત છે કે જ્યાંથી પ્લાસ્ટિકની થેલીઓનું મેન્યુફેક્ચરિંગ થાય છે એ જ બંધ થઈ જશે, તો કોઈ બી શાકભાજી વાળો કે બીજે કોઈ મોલની અંદર બી થેલીઓ વેચાશે નહીં. જી મનોજભાઈ. જી, આપણી સાથે ડોક્ટર અશોક સર છે. અશોક સર, જે વાત કરી
मेट्रो प्रोजेक्ट घणा बधा अमदावादना छे, केवड़ी आपणे नर्मदानी पण वात करी के त्यां केवड़ एक सौथी मोटू प्रवासन स्थळ अत्यारे विकसाई रह्युं छे राज्य सरकार द्वारा। पण वात ए के आ डेवलपमेंट पाछळ केटला वृक्षोनुं निकंदन निकळ्युं, केटलुं आपणे पर्यावरणनुं त्यां नुकसान कर्युं ए पण जोवू रह्युं। એ આખો જ અગત્યનો વિષય ઉપર ચર્ચા થઈ રહી છે, જેમાં મારો એ જ આપના જે સૂચન છે અને સલાહ છે કે આપણે જ્યારે ઉદ્યોગીકરણ અને શહેરીકરણની ગતિ વધી રહી છે તેના લીધે આપણે જે જંગલ વિસ્તાર ઓછો પણ થઈ રહ્યો છે, જેના લીધે આપણે બળતણ વનીકરણ પણ કરવામાં આવી રહ્યા છે। આમાં જે કુદરતી જંગલો હોય છે અને જે આપણા જંગલો તૈયાર કરવામાં આવે છે આમાં ઘણો ફરક હોય છે। પણ આમાં જે એક પ્રકૃતિએ જે આપણા જૈવિક વિવિધતા જે હોય છે જેમાં જે આપણા ફોરેસ્ટની જે રચના હોય છે જંગલોની એ અલગ હોય છે, એના લીધે આપણે ધ્યાન રાખવું જોઈએ કે જે બળતણ વનીકરણ થાય છે એમાં આપણા જે મૂળ જે જંગલોના જે છે એ રીતે આના એક વૃક્ષારોપણ થાય અને સાથે સાથે આનો એક રિઝલ્ટ પણ એવું આવે કે જેથી લોકોને જે લાગે કે આપણા જે વૃક્ષો જે કાપી ગયા છે એના લીધે આપણા બળતણ તરીકે આપણા સારા જંગલ વિકસિત રહ્યા છે। એના લીધે આપણે શું છે કે વિચાર કરવો જોઈએ કે આપણે દરેક નાગરિક જાગૃત થાય અને આપણા જે સામાજિક વનીકરણની જેટલી યોજનાઓ છે તેમાં ખાસ કરીને આપણા શહેરી વનીકરણ અને નગર નંદન વનમાં પણ અગાઉ પણ ઘણી સારી કામગીરી થઈ છે, જેના લીધે આપણે રાજપાલ વૃક્ષ પ્રથમ પુરસ્કાર કચ્છના એ સૌથી સારું તાલુકા માટે અને આપણા જે જ્યારે હું વન સંરક્ષક તરીકે રાજકોટ સામાજિક વનીકરણમાં હતો ત્યારે આપણે જુનાગઢ જિલ્લામાં અને રાજકોટ જિલ્લામાં પણ સૌથી ઉચ્ચ એવાર્ડ જે ઇન્દિરા પ્રદર્શની એવાર્ડ મિત્ર એવાર્ડ પણ આપવામાં આવેલ હતો, જેના લીધે કે આપણા લોકોમાં જાગૃતતા થાય અને એના લીધે આપણા જે છે એ ખબર જોઈએ કે આ કેવી રીતે આપણો જથ્થો જે છે એની સંખ્યા વધે પ્રમાણ વધે એ દરેક નાગરિકની એક નૈતિક જવાબદારી થાય છે। સાથે સાથે આપણે ચર્ચા કરી હતી કે આપણા પ્લાસ્ટિક અંગે મિત્રો આપણે જાણ થાય છે કે આપણે ખબર હશે કે આજે જે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી થયેલી છે જેના મુખ્ય જે થીમ છે સોલ્યુશન ટુ પ્લાસ્ટિક પોલ્યુશન અને એના બીટ પ્લાસ્ટિક પોલ્યુશન, એના લીધે આપણે રાજ્યના દરેક જિલ્લામાં શહેરમાં મ્યુનિસિપાલિટીમાં જે પ્લાસ્ટિકનો કચરો એકઠો થઈ જાય છે જેના લીધે આપણા જે ગાયો છે બીજા અન્ય જાનવરો છે એ ખાય છે, એના લીધે પણ એમને ખૂબ સ્વાસ્થ્ય રીતે ખૂબ નુકસાન થાય છે અને સાથે સાથે પ્લાસ્ટિક શું છે અનબાયોડિગ્રેડેબલ છે જેના લીધે જમીનને પણ નુકસાન કરે છે, જમીનનું પણ પ્રદૂષણ થાય છે, એના નિયંત્રણ કરવા માટે આપણે આનો વિકલ્પ શોધવો જોઈએ જેથી કે આપણા જે સોલિડ વેસ્ટ જે સોલ્યુશન છે આમાં અલગ રીતે કેવી રીતે સેગ્રેગેશન થાય અને સાથે સાથે આ પ્લાસ્ટિક પોલ્યુશનને દૂર કરવા માટે આપણે મુખ્યત્વે આ પ્લાસ્ટિકને રિસાયકલ કરવું જોઈએ, યુઝ કરવો જોઈએ અને સાથે સાથે આપણે રિફ્યુઝ કરવું જોઈએ કે આપણે જ્યારે અગાઉ આપણા જે ગામ અને બીજા આપણા જૂના સમયમાં આપણે લોકો અદ્રશ્ય જંગલને બચાવવા માટે ખૂબ જ મહેનતની જરૂર છે, રાજનીતિને બાજુમાં રાખીને દરેક નાગરિકની ફરજ છે કે જંગલોનો પ્રમાણ વધે, જંગલો વિકસિત થાય તો જ આપણું આગળની પેઢી છે તેને ફાયદો થશે। આપણી સાથે ચર્ચા કરવા માટે ચાર જે મહાનુભાવો છે, જતીન શેઠ છે, ડૉક્ટર અશોક વાસણે, દેવેન વર્મા અને પારસ જોશી તમામ આપણી સાથે જોડાયેલા છે। સૌથી મહત્ત્વની વાત એ થઈ રહી છે કે જંગલોને જો જાળવવા હશે તો ડેવલપમેન્ટ જરૂરી છે પણ વિકાસની સાથોસાથે વિનાશ ન થાય જંગલોનો તે પણ જોવું ખૂબ જ જરૂરી છે। એક જે તાપીમાં જે પર્યાવરણના પહેરેદાર છે તેમની જે મહેનત છે તેમની જે કામગીરી છે તેને પણ KTV ન્યૂઝ દ્વારા સલામ છે, કારણ કે આ પ્રકારની કામગીરી થાય તો ગુજરાત જરૂરથી ફરીથી હરિયાળું થઈ શકે છે, પુનઃસર્જનનો પાયો છે। એ જ હેતુથી વ્યારા વન વિભાગ દ્વારા દર વર્ષે બીજ એકત્રીકરણની કામગીરી હાથ ધરવામાં આવે છે અને દર વર્ષે એમાંથી જો સારા એનાથી બીજ એકત્રીકરણ કરીને આપણે પોલિથીન બેગમાં એને નાખીએ છીએ અને એનાથી રૂપાંતર કરીએ છીએ, એક પ્રજાતિના ઘણા બધા પ્લસ ટ્રી હોઈ શકે તો એને પણ નર્સરીમાં અલગ અલગ બેડમાં
अलग अलग झाड़ माथी जो बीज एकत्रित कर्या होय एने अलग अलग नर्सरीना बेड में नाखवामां आवे छे। आ वर्षे अमे अंदाजे लगभग 7.5 लाख रोपा अमे तैयार करवामां जई रह्या छे अने 1500 हेक्टेर में व्यारा वन विभाग द्वारा तापी जिल्लामां जंगल विस्तार में वावेतर करवामां आवनार छे। बीज पुनर्सर्जनो पायो छे ए हेतुथी व्यारा वन विभाग द्वारा दर वर्षे बीज एकत्रीकरण नी कामगिरी हाथ धरवामां आवे छे अने दर वर्षे एमांथी जो सारा एनाथी बीज एकत्रीकरण करीने आपणे पॉलिथीन बेग में एने नाखीए छे अने एनाथी रोपा तैयार करीए छे। एक प्रजातिना घणा बधा प्लस्ट्री होई शके तो एने पण नर्सरीमां अलग अलग बेडमां अलग अलग झाड़मांथी जो बीज एकत्रित कर्या होय एने अलग अलग नर्सरीना बेडमां नाखवामां आवे छे। आ वर्षे अमे अंदाजे लगभग 7.5 लाख रोपा अमे કેટલો સુંદર પ્રયાસ છે અધિકારીનો અને અધિકારીની ટીમને ફરીથી તેમને સેલ્યુટ છે કે 7.5 લાખ રોપા આ પ્રમાણે તૈયાર થવા જઈ રહ્યા છે અને એ પણ જંગલમાંથી અલગ અલગ બીજ એકત્રીકરણ કરીને તેમને આ પ્રકારની જે પ્રક્રિયા છે તે કરવા જઈ રહ્યા છે અને આ રીતે એક નવું જંગલ જે ઊભું કરવાનું જે તેમની નેમ છે તેમને સલામ છે। આપણી સાથે ફરી જે મહાનુભાવ જોડાય છે જે વાત કરીએ પ્રકૃતિ પ્રેમી જતીનભાઈથી, જતીનભાઈ જે રીતે ડેવલપમેન્ટ તો જરૂરી છે પણ ડેવલપમેન્ટની સાથે સાથે પર્યાવરણનું રક્ષણ થવું જોઈએ તે પણ ખૂબ જ જરૂરી છે। હા એ તો એટલા માટે મારે એક બે વસ્તુ કહે છે કે મેં ઘણું ક્રિટિસિઝમ કર્યું પણ નરેન્દ્રભાઈ જે છે એમાં સોલાર પર જે કામ કર્યું ખરેખર સારું કર્યું છે એ હવે હું માનું છું અને સોલારનું જે ડેવલપમેન્ટ કર્યું એટલે આપણે જે કોલસાનો ઉપયોગ હતો એ થર્મલ આધારિત જે પ્લાન્ટ છે પાવર પ્લાન્ટ એના પર આપણી ડિપેન્ડન્સ ઘટી એ એક સારું કામ થયું। બીજો એક પ્રોજેક્ટ ખૂબ સારો વિચારેલો છે ખબર નથી ખરેખર ઇમ્પ્લિમેન્ટેશન થાય છે કેમ એ પ્રોજેક્ટ છે ગ્રીન હોલ બનાવવાનો જે મેં વાંચ્યું હતું પ્રમાણે 1900 કિલોમીટર લાંબી અને 5 કિલોમીટર પહોળી એવી પોરબંદરથી શરૂ કરીને છે કે કુરુક્ષેત્ર સુધીની એક આખી વૃક્ષોથી છવાયેલી એક ગ્રીન હોલ ઊભી કરવાની વાત હતી એ જો ખરેખર એ વિચાર હોય તો ખૂબ સારો છે અને એ એ એના કારણે જે આપણે અત્યારે ફોરેસ્ટ ગુમાવી બેઠા છીએ એ ફરી ફોરેસ્ટ જનરેટ થઈ શકે। પણ સાથે સાથે એક વસ્તુ કહું કે હું ઇન્ટિગ્રેટેડ વોટરશેડ પ્રોજેક્ટ જે છે એના એમાં મેં 4 વર્ષ એના હેડ તરીકે કામ કર્યું છે એક સંસ્થામાં અને અમે જોયું હતું કે જે આપણી હિલી એરિયાસ છે ટેકરી વાળા વિસ્તાર ખાસ કરીને આદિવાસી જ્યાં રહેતા હોય છે ત્યાં મોટાભાગની હિલ્સ એ બધી બેલેન્સ થઈ ગયો છે વૃક્ષો વગરની એટલે એ વૃક્ષો પરથી ફરીથી રીજનરેટ કરવા માટે ફરીથી ત્યાં વૃક્ષો થાય તો આખું વાતાવરણ બદલાય અને એના માટે અમે એક હિલ હતી બેરન હિલ એક પણ વૃક્ષ નહીં અને ત્યાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની પરમિશન લેવા ગયા કે અમારે એ પ્લાન્ટેશન કરવાનું છે ત્યારે અમને કહી દીધું કે એ પ્લાન્ટેશન તો ઓલરેડી અમે અમારા પેલા રેકોર્ડ પ્રમાણે થઈ ગયેલું છે એક પણ વૃક્ષ નહીં જાય એટલે જ્યારે આવી પરિસ્થિતિ થાય ત્યારે એમ થાય કે આપણે જે છે બધી વાતો જે છે ઉજવણીની વાતો કરીએ અને બધી મોટી મોટી વાતો કરીએ પણ ચોપડામાં લખાઈ પણ જાય કે આ વિસ્તારમાં કામ થઈ ગયું છે પણ ત્યાં કશું જ ના થયું હોય તો આ પરિસ્થિતિ છે। બીજી કેટલીક વાત છે કે અમદાવાદ અને ગાંધીનગર પાસે વૃક્ષ જ્યારે જૂનું વૃક્ષ હોય અને રસ્તામાં નડતું હોય તો એને ખસેડવા માટેના મશીનો છે ટ્રાન્સપ્લાન્ટ મશીનો પણ એ મશીનોનો ઉપયોગ જ થતો નથી બંને જગ્યાએ છે 1-1 કરોડ રૂપિયાના ખર્ચે વસાયેલા મશીનો છે પણ એ મશીનોનો ઉપયોગ જ થતો નથી। એક વસ્તુ મને યાદ આવે છે કે ગૌતમભાઈ જયારે મેયર હતા ત્યારે અમારી એક મીટિંગ એમણે બોલાવી હતી વૃક્ષારોપણ માટે અને એમાં એક ભાઈએ બહુ સરસ સૂચન કર્યું કે આપણે SUP રિંગ રોડ છે 40 કિલોમીટરની લંબાઈનો એ રોડ ઉપર તમે બંને બાજુ જો વૃક્ષો વડવાશો તો લાખોની સંખ્યામાં વૃક્ષો થશે અને એ ગૌતમભાઈને પણ સૂચન બહુ ગમેલું અમે હાજર રહેલા બધાને ખૂબ ગમી દઉં પણ મને લાગે છે કે એનું અમલીકરણ ના થયું એટલે જે ભાઈઓ અહીંયા આગળ પ્રવક્તાઓ છે એમને મારે ખાસ વિનંતી છે કે આ વિચાર જે સારા વિચાર હતા એ ત્યાં મોકલે અને એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય। આપણે હમણાં જ કોવિડમાંથી પસાર થઈ ગયા કેટલો બધો ઓક્સિજન માટે આપણે વળખામાં રહ્યા કેટલાય લોકોએ જાન ગુમાવી દીધા એવા કિસ્સે એ વખતે April 2021માં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 16 પ્લોટ પબ્લિક પ્લોટ વેચવા કાઢ્યા હતા ત્યારે મેં નરેન્દ્રભાઈ કાગળ લખ્યો મેલ કર્યો કે આ 16 પ્લોટ તમે વેચો છો એના બદલે હવે અર્બન ફોરેસ્ટ કરવાનો સમય આવી ગયો છે કોવિડને યાદ કરો અને ત્યાં અર્બન ફોરેસ્ટ કરો એ ના કરવો તો ત્યાં પ્લેગ્રાઉન્ડ કરો અમદાવાદને આજે પ્લેગ્રાઉન્ડની કેટલી જરૂર છે જમીનો વેચાય છે તળાવો ખતમ થાય છે તળાવો ખતમ થયા પછી એના પર મકાનો બની જાય છે તો આ બધી પરિસ્થિતિમાં કમસે કમ આ પ્લોટો વેચવાનું મહેરબાની કરીને બંધ કરો અને
ફોર્ચ્યુનેટલી ઓગસ્ટ 2021 અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આવી ગયું કે પ્લોટો વેચવાને કેન્સલ કર્યા. એમાંથી એક પ્લોટ છે વેચાયેલો વેચાયેલો પણ એ કેન્સલ કરવામાં અને આ પાછું ફરીથી 2023 એમાંથી 7 પ્લોટ વેચવા કાઢ્યા છે. મેં ફરીથી લખ્યું પ્રેમિશને કે મહેરબાની કરીને ના વેચો, અમદાવાદને જરૂર છે, અમદાવાદની આજે 80 લાખની પોપ્યુલેશન થઈ ગઈ અને વૃક્ષો કપાતા જાય છે તો તમે આ ના વેચો. પણ પછી ત્યાંથી લેટર આવી ગયો કે આ તો અમારે વેચવા જ પડશે. મને લાગે છે કે આવા જે પ્લોટો છે, કોમન પ્લોટો છે, એ વેચાવવાનું બંધ કરવા માટે આપણે કોશિશ કરવી જોઈએ, સહિયારી કોશિશ કરવી જોઈએ કે જેથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે પ્લોટો દબાણ થઈ રહ્યા છે, પ્લોટો ખોલાઈને પણ ત્યાં વૃક્ષારોપણ થાય એવી વ્યવસ્થા કરવી જોઈએ. એ આપણા માધ્યમથી હું હાજર રહેલા બધા મિત્રો સાથે, ખાસ કરીને જે ભાજપ સાથે જોડાયેલા છે, એ મિત્રોને આ રિક્વેસ્ટ કરું છું. જી જતીનભાઈ, જે વર્ષો પહેલા પણ એક ચીપકો આંદોલન જે હતું આ જંગલોને બચાવવા માટેનું હતું ને ખૂબ જ સફળ થયો હતો, એને પણ આજે ચીપકો આંદોલનથી જે આપણે જોઈ રહ્યા છે. આપણી સાથે ડૉક્ટર ગીતિકા સલુજા જોડાયા છે, ઇકો કોમ્યુનિકેટર. નમસ્કાર ગીતિકાબેન. નમસ્તે. જી વાત થઈ રહી છે, આપણે પર્યાવરણ દિવસ મનાવી તો રહ્યા છે પણ પર્યાવરણ દિવસ માત્ર ફોટો સેશન પૂરતું ન રહેવું જોઈએ, પણ એનો સાચો અર્થ પણ સર્વોજી. દેખો એક ચીજ, આ એક વસ્તુ છે કે પર્યાવરણમાં ખાલી પ્લાન્ટેશન જોડે આપણે કનેક્ટ કરી કાઢીએ છીએ પર્યાવરણ. જી આ પર્યાવરણ પ્લાન્ટેશન નથી. અને એક વસ્તુ સમજવી જરૂરી છે કે આપણે જે પર્યાવરણમાં એક અજી સ્પીશીઝ છે, હોમો સેપિયન્સ સેપિયન્સ, એકમાત્ર સ્પીશીઝ છે પર્યાવરણ. આપણે એમાં એટલા ડોમિનેટ થઈ ગયા છે કે આપણને એવું લાગે છે કે આખી ધરતી છે ને એ મારા માટે છે. ના ભાઈ, આપણે ધરતીમાં માતાના એક જ પુત્ર છે અને ઘણા છે એમના. તો ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ કે હેબિટેટને આપણે સચવાઈએ, જસ્ટ નોટ અબાઉટ પ્લાન્ટેશન. આપણે જ્યારે પ્લાન્ટેશનની જ વાત કરીએ છીએ, આપણે હેબિટેટ ભૂલી જઈએ છીએ, કો એક્ઝિસ્ટન્સ ભૂલી જઈએ છીએ. આપણે એવું ભૂલી જઈએ છીએ કે આપણને એવું લાગે કે આપણા માટે જ આ ધરતી છે. ના, આપણા માટે નથી, બધા માટે છે, આપણે એમાંથી એક છીએ. હવે એ જ વસ્તુ જયારે આપણે સમજીશું ને, અને પ્લાન્ટેશનની જયારે વાત કરીએ, કેમ નથી પ્રોટેક્ટ થતા પ્લાન્ટેશન, કેમ એમાં મેન્ટેનન્સ નથી થઈ શકતું, એક જ વસ્તુ છે. જેને આપણે ઓળખીએ છીએ ને એનું આપણે ધ્યાન રાખીએ છીએ, જેને આપણે સમજીએ છીએ ને એનું આપણે ધ્યાન રાખીએ છીએ. અન્ટિલ અનલેસ યુ ડોન્ટ નો મી, અન્ટિલ અનલેસ યુ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ મી, હાઉ વિલ યુ ટેક કેર ઓફ મી? સો ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે બધા જ આપણી જોડે જે આસપાસ છે પર્યાવરણ, આપણી જોડે જે કો એક્ઝિસ્ટ કરે છે, એક ઘરમાં જેટલા લોકો રહે છે, આપણે એકબીજાનું નામ તો જાણવાની કોશિશ કરીએ છીએ ને. આપણી જોડે બસમાં કે ટ્રેનમાં કે ફ્લાઇટમાં જે બાજુમાં મુસાફરી કરતો માણસને આપણે નામ પહેલાં પૂછીએ છીએ, પણ આપણી આજુબાજુ જે છોડ છે, જે આપણે આજુબાજુ કેટલા સ્પીશીઝ છે એનું આપણને જાણકાર છે, આપણે જાણકાર છીએ કે કોણ છે, એમને શું ગમે છે, એમના સે ફોર એક્ઝામ્પલ બીઝની વાત કરું તો બીઝને કયા પ્લાન્ટ્સ ગમે છે, બટરફ્લાઈઝ તો બટરફ્લાઈઝમાં ફીડર પ્લાન્ટ્સ કયા, નેક્ટર પ્લાન્ટ્સ કયા, એમને શું ગમે છે, કયા ઇન્સેક્ટ્સને શું ગમે છે. મારા ત્યાં સાપ છે તો મારે ટેન્શન કરવાની જરૂર નથી, ત્યાં ચૂહે ભી હોંગે, બીકોઝ આપણી એક આખી ફૂડ ચેઇન છે અને એક હેલ્ધી ઇકોસિસ્ટમ છે જ્યાં આપકો ચૂહે ભી દેખેંગે, સાપ ભી દેખેંગે આપકો, ઓર સાપ કો ખાને વાલે આપકો દેવલે ભી નજર આયેંગે. તો યે સબ ચીઝે આપ ક્યા કરતે હૈ, હમ ડર જાતે હૈ, સાપ જોઈને ઘબરાઈ જઈએ, ચૂહે કો મારને કી કોશિશ કરતે, કહીં ના કહીં હમ ફૂડ ચેઇન કો બ્રેક કર રહે હૈ, ફૂડ વેબ કો બ્રેક કર રહે હૈ, ઇસલિયે સબ ઇશ્યુ આ રહા હૈ. પર્યાવરણ એટલે પ્લાન્ટેશન નથી. મારી એ જ બધાને કહેવું છે કે આપણે આખો હેબિટેટને જો વ્યવસ્થિત સમજીએ અને એ જ ગવર્મેન્ટ પોલિસીસ પણ એના તરફ રાખીએ, અને પહેલાં તો સમજીએ કે આપણે કોને પ્લાન્ટ કરીએ છીએ, એની જરૂરિયાત શું છે. આપણે મને કશું પણ તમે ખાવા આપી દો, મને તમે કહો કે તમે હેલ્ધી રહો તો ના થઈ શકે. મને શું ગમે છે, હું કેના પર સર્વાઈવ થઈ શકું છું, મને એ મારે જાણવું જરૂરી છે. એટલે આપણે હમણાં જે કહે છે ખાડો ખોદીને અંદર ખાતર નાખીને પ્લાન્ટેશન કરીને આપણું કામ પતી જાય છે, બટ આઈ ડોન્ટ બિલીવ ઇન ધીસ. એટલે હું પોતાને ઇકો કમ્યુનિકેટર કહું છું બધાને, કે આપણે અન્ડરસ્ટેન્ડ કરીએ, ટ્રીઝ પણ આપણી જોડે વાતો કરે છે, આપણે બધી સાંભળી છે એમની વાતો, એ પણ આપણને હીલ કરે. ક્યારે હીલ કરે? જે આપણને સમજે, આપણે એમને સમજીએ. ડોક્ટર પાસે આપણે જ્યારે જઈએ છીએ ત્યારે શું થાય છે? ડોક્ટર કેવી રીતે આપણને હીલ કરે છે? આપણી વાત સમજે છે, આપણે ડોક્ટરને સાંભળીએ છીએ ત્યારે ડોક્ટર આપણને હીલ કરે છે. એ જ વસ્તુ પર્યાવરણ જોડે છે, પણ આપણે પર્યાવરણને સાંભળતા નથી અને એની જોડે સમજતા નથી, પણ એને બચાવવાની ફૂલ કોશિશ કરીએ છીએ. આઈ એમ સોરી, ધરતીમાં તો પહેલા પણ હતા, આજે પણ છે અને હંમેશા રહેશે. આપણે જો રહેવું હોય તો આપણને આ જ વસ્તુ સેટ થશે.
એટલા માટે આપણે આ કો એક્ઝિસ્ટન્સ નું સમજવું જરૂરી છે. આપણે 2 ડિગ્રી ટેમ્પરેચર વધશે તો ધરતીમાં કશું જ નથી થવાનું. ધરતીમાના કોરમાં તો બહુ જ ગરમી છે, તો એ દુઃખી નથી થતી. પણ આપણે જો સુખી રહેવું પડશે, આપણે આ આખું હેબિટેટને બચાવવું પડશે. ખાલી છોડથી કશું જ નથી થવાનું. બહુ ખૂબ જ સરસ મહત્વની જે આપે વાત કરી કે ખૂબ જ અમૂલ્ય વાત છે અને આપના ખૂબ જ મહત્વના સૂચન છે, દરેકને સમજવા જરૂર છે. દેનભાઈ જે વાત છે, અગાઉ પણ કીધું કે આ રાજકારણનો વિષય નથી પણ દરેક નાગરિકનો અને સામૂહિક પ્રયત્ન છે. જો પર્યાવરણ આપણે બચાવવું, આટલી મોટી અવેરનેસ લાવ્યો તો અભ્યાસક્રમમાંથી તેની શરૂઆત કરવી પડશે. ફરજિયાત અભ્યાસક્રમમાં પર્યાવરણના વિષયોને આ તમામ જે ગીતિકાબેને જે સજેશન આપ્યા તમામ બાબતોની અંદર પુસ્તક લેવલથી એટલે ધોરણ 1 થી જ એને સમાવ પડે તો આખી એક ચેન મોટી જનરેશન તૈયાર થશે. હું એક એજ્યુકેશનિસ્ટ પણ છું એટલે હું આ વાતને જરા તમારો પોઈન્ટ લઉં છું કે બુકમાં તો છે કમ્પલ્સરી એક ગુરુ જોઈને એવો જ વાતથી સમજે અને સમજાવે. પર્યાવરણમાં પણ તમારે જરૂરી છે, કારણ કે આ હશે તો જીવન છે. ગણિત સાયન્સ તો પર્યાવરણ સાયન્સ નો હિસ્સો છે, પર્યાવરણ ઇંગ્લિશ નો હિસ્સો છે, પર્યાવરણ સોશિયલ સ્ટડીઝ નો હિસ્સો છે. એ જુદું નથી, એક ઇન્ટિગ્રેટેડ કોન્સેપ્ટ સમજવું જરૂરી છે, એ તરીકે સમજાવવું જરૂરી છે. આજે સાયન્સમાં હું જે કરિક્યુલમ ડિઝાઇન મેં કર્યા ત્યારે મેં જોયું છે કે એવી રીતે છોકરાઓને બધું જ ઇન્ક્લુડેડ છે, બટ ઇટ ઇઝ ઓનલી ફોર મગિંગ, ઓનલી ફોર ગેટિંગ માર્ક્સ. ફોર જે વખતે આપણી ટેક્સ્ટ બુકમાં જે લખ્યું છે અન્ડરસ્ટેન્ડિંગ અને એના એપ્લિકેશન તરફ જઈશું તો બુકમાં તો બુકમાં ચેન્જ કરવાની જરૂર નથી. આપણે જે રીતે એને આપણે પેડાગોજી જેને કહેવાય કે ટીચિંગ લર્નિંગ પ્રોસેસ, કે ટીચર એને કેવી રીતે સમજાવે છે, સ્ટુડન્ટ્સ એને કેવી રીતે સમજે છે, પછી ઘરે જઈને કેવી રીતે એને એપ્લિકેશન કરે છે, એ આખો પ્રોસેસ તો ડિઝાઇન કરવાની જરૂર છે. જી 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 કીધી ગયું ઓલરેડી જી છે ત્યાં. જી આપણે દિવેનભાઈ પાસે જઈએ, દિવેનભાઈ વાત કરી રહ્યા હતા. જી દિવેનભાઈ. જી મનોજભાઈ, હું એ કહેતો હતો જેમ એને પણ કહ્યું કે પર્યાવરણ એટલે એમ નહીં કે ફક્ત પ્લાન્ટેશન, કેટલી બધી વસ્તુઓ પર્યાવરણ અંતર્ગત જોડાયેલી છે. હું આપણે મનોજભાઈ એ પણ કહીશ કે હમણાં કોંગ્રેસના મિત્ર એમ કહ્યું કે મોદી સાહેબ ને આપણે એ કરીએ છે, મેં એમને કદાચ પ્રોપર સાંભળ્યું નહીં હોય. હું એમ કહું છું કે અત્યારે પર્યાવરણ આ ક્લાઇમેટ ચેન્જની દિશામાં ભારત એક વૈશ્વિક નેતા તરીકે ઉભરી ગયું છે મોદી સાહેબના શાસનમાં. એટલે જયારે ભારત એક વૈશ્વિક નેતા તરીકે ઉભરી ગયું એવું કહું એટલે એમને બધાને વિરોધીઓને નરેન્દ્ર મોદી સાહેબ જ દેખાય છે. એટલે એ હું થોડુંક એમનો દૂર કરવા માંગીશ. હું આપણે જેમ બેને કહ્યું કે પર્યાવરણ એટલે નોટ ઓનલી પ્લાન્ટેશન, સૌર ઉર્જામાં સાહેબે પણ કહ્યું કે ભારતે બહુ મોટી છલાંગ લીધી છે. આજે 2014 સુધીમાં 76.38 ગીગાવોટ હતું, તે માત્ર 9 વર્ષમાં આપણે 172 ગીગાવોટ સુધીનું ઉત્પાદન આપણે કર્યું છે. બીજી કેટલી દિશામાં કહું તો ગુજરાતમાં આજે નેનો યુરિયા પ્લાન્ટ છે, જે યુરિયા આપણે જમીનમાં નાખીને જમીનની ફળદ્રુપતા બગાડતા હતા, જમીન બગડી જતી હતી, ત્યારે આજે ગુજરાતમાં નેનો યુરિયાનો પ્લાન્ટ નાખ્યો છે કે જે નેનો યુરિયા ખાલી પ્લાન્ટ ઉપર જ છાંટવામાં આવે એટલે જમીનની ફળદ્રુપતા હોય એ ઓછી ના થાય તે દિશામાં આપણે કામ કરી રહ્યા છે. મનોજભાઈ આપણે કહીશ કે ગુજરાતમાં મોઢેરા એક એવું ગામ છે જે 100% સૌર ઉર્જા દ્વારા સોલર વિલેજ ચલાવવામાં આવે છે. હું આપણે જંગલ વિસ્તારની પણ વાત કરીશ, તમને એમ કહું છું કે આજે વાઘોની સંખ્યામાં ભારતમાં બમણો વધારો થયો છે. વિશ્વમાં વાઘોની સંખ્યા છે તેના 75% વાઘો આજે ઇન્ડિયાના જંગલમાં છે. અને આજે આપણે જોયું હશે કે વન બધી યોજના અંતર્ગત આપણે ચિત્તાઓને પણ જે વિલુપ્ત થઈ ગયેલી જાતિ હતી ઇન્ડિયામાં આજે આપણે પાછા લાવવામાં ક્યાંક બન્યા છે. ગુજરાત સરકાર દ્વારા બાંબુ મિશન સ્કીમ અંતર્ગત 20 કરોડ રૂપિયાનું બજેટ પણ ફાળવવામાં આવ્યું છે કે જેના લીધે ખેડૂતો 5,891 હેક્ટરમાં આપણે પારસભાઈ પાસેથી એક નાનકડો જવાબ લઈ લઈએ. પારસભાઈ. જી મનોજભાઈ, હું એક વાત બહુ ક્લિયર કરીશ કે એમણે જે રીતે વાઘોની સંખ્યાની વાત કરી ને
હમણાં જ આપણા માનનીય વડાપ્રધાન શ્રી એ જ્યારે ચિત્તા જે છે હમણાં એકાદ વર્ષ પહેલા જે મધ્યપ્રદેશના એક જંગલમાં છોડ્યા હતા, એ ચિત્તા એક જ વર્ષની અંદર લગભગ 20 થી વધારે ચિત્તાઓ જે છે મૃત્યુ પામ્યા હતા. એટલે આ તમે જયારે મુખ્યમંત્રી શ્રી હતા નરેન્દ્ર મોદીજી ત્યારે તેમણે ક્લાઇમેટ ચેન્જ નું ડિપાર્ટમેન્ટ ઉભું કર્યું, સંસદ તો જવાબ જે છે આપણા જે ખાલી અત્યાર સુધીમાં શું છે કે જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે બાગ બગીચા ખાતામાં બી થયેલો છે, અને જે રીતે ગ્રીનરી જે છે એને તોડીને બિલ્ડરોના હાથે બિલ્ડરોને જમીન સીધે સીધી વેચી દેવામાં આવી છે, પર્યાવરણનું નિકંદન કરવામાં આવ્યું છે. આ બહુ સ્પષ્ટ વાત છે, એની અંદર કોઈ મિનમેક હોય શકે નહીં. એટલે હું સૂચન આપું છું, હું ખાલી ક્રિટિસાઈઝ નથી કરતો, હવે હું સૂચન આપું છું કે વરસાદ નજીક આવી રહ્યો છે, તમે દરેક વોર્ડની અંદર બાગ બગીચા ખાતાને આદેશ આપો કે દરેક વોર્ડની અંદર જે છે પ્લાન્ટેશન રોપવાનું ફ્રીમાં વિતરણ કરે, દરેક જગ્યાએ દરેક વોર્ડમાં વિતરણ કરે. હવે તમે જુઓ કે એ લોકો ખરેખર વિતરણ કરે છે વરસાદના જે સીઝનની અંદર ફ્રી પ્લાન્ટેશન નું વિતરણ કરે છે, પણ એ ક્યાં રાખશે કે પાલડી રાખશે, તો બોપલ વાળો માણસ પાલડી જે પ્લાન્ટેશન લેવા માટે નથી આવવાનો, કે વટવા રહેનારો માણસ જે છે એટલે દરેક દરેક વોર્ડમાં તમે આયોજન કરો, દરેક વોર્ડમાં થવું જોઈએ બહુ, કે તમે પ્લાન્ટેશન જી પારસભાઈ આપો જી પારસભાઈ જુઓ કે બાગ બગીચા ખાતું બી એમનું જે છે એમણે 16.41 કરોડ નો ખર્ચો કર્યો, પરંતુ 16 લાખના વૃક્ષો બી આજે જે છે અમદાવાદ ને ગાંધીનગર ની અંદર દેખાતા નથી. હું અગાઉથી કહું છું કે જયારે વાવાઈ મેળવવાની હોય, ફોટા પડાવવાના હોય, વૃક્ષો સાથે ફોટા પડાવવાના હોય, ત્યારે સમગ્ર જે છે એ સત્તાધારી પક્ષના નેતાઓ આવી જશે. પરંતુ જેમ હમણાં જે વિશ્લેષક સાહેબે કીધું ને, અઠવાડિયા પછી ત્યાં જાવ ને તો ત્યાં ખાલી કાંટા વધ્યા હોય, જે સુકેલી ડાળો વધેલી હોય, અને ત્યાં આગળ કોઈ નેતાનું ફંક્શન હોય એટલે એના પર બુલડોઝર ફેરવી દેવામાં આવે, આ એક બહુ સ્પષ્ટ વાત છે. જી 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 પારસભાઈ, તમને મજબૂત કરવામાં આવે ખરેખર રાજનીતિ ના જી, આપણા આપણા સૌનો આપણા સૌનો પ્રયાસ આપણા સૌની ફરજ છે, આપણા સૌનો પ્રયાસ છે કે પર્યાવરણનું આપણે જતન કરીએ અને પર્યાવરણનું દિવસે ને દિવસે વધુ વિકસિત થાય તે પ્રકારના પ્રયાસો કરીએ. આપ સૌ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર, મહત્વના જે સૂચનો આપ્યા તે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. નમસ્કાર.